હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી કિચનમાં। આજે આપણે બનાવીશું મમરામાંથી ખૂબ જ ટેસ્ટી નાસ્તો। સાંજે ભૂખ લાગે ત્યારે બનાવી શકાય એટલો આ ટેસ્ટી નાસ્તો છે। તેની સામગ્રી આ મુજબ રહેશે। તો ચાલો એકદમ સરસ મજાનો નાસ્તો બનાવવાનું શરૂ કરીએ। એના માટે 2 કપ મમરાને એક મોટા બાઉલમાં લઈ લેવાના છે। એની અંદર આપણે પાણી ઉમેરવાનું છે। મમરા ડૂબે એટલું તમારે પાણી ઉમેરી દેવાનું। લગભગ 3 થી 4 કપ જેટલું મેં પાણી લીધું છે અને આ રીતે એને દબાવીને 2 મિનિટ જેવું રાખવાનું છે। 2 મિનિટ થઈ ગઈ છે, મમરા પલળી ગયા છે। હવે આપણે એને પાણી કાઢી લેવાનું છે મમરામાંથી। તો અહીં આગળ બહુ વધારે ટાઈમ નહીં રાખવાના, 2 થી 3 મિનિટ જેવું તમારે રાખવાનું છે અને આ રીતે એકદમ સ્ટ્રેન્ચ કરી લેવાનું છે, એટલે બધું પાણી કાઢી નાખવાનું છે। અહીં આગળ મમરાને મેં એક બાઉલમાં લઈ લીધા છે। ત્યાર પછી તમારે હાથેથી આને મસળી નાખવાના છે। તો અહીં આગળ તમે જોઈ શકો છો ખૂબ જ સરસ રીતે મેં મસળી નાખ્યા છે। હવે આપણે રવો લેવાનો છે, જે અડધા કપ જેટલો લીધો છે તે આની અંદર ઉમેરી દઈશું। ત્યાર પછી દહીં લેવાનું છે, જે મેં 1/4 કપ જેટલું લીધું છે અને સાથે જ ઉમેરી દેવાનું છે અને 1 ચમચી આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે। ત્યાર પછી મીઠું ઉમેરી દઈશું અને ત્યાર પછી આપણે નાસ્તાને ફ્લફી બનાવવા માટે અહીં આગળ 1/4 ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા ઉમેર્યો છે અને હવે આપણે સારી રીતે બધું જ મિક્સ કરવાનું છે। આમાં આપણે પાણી નથી ઉમેરવાનું, દહીંમાં જ એકદમ સરખી રીતે લોટ બંધાઈ જશે। જો તમારો લોટ ના બંધાય તો તમારે 1 થી 2 ચમચી જેટલું પાણી ઉમેરી અને આ રીતે સરખો લોટ બાંધી દેવાનો છે। તો અહીં આગળ લોટ બાંધી દીધો છે અને ઢાંકીને 10 મિનિટ જેવું રેસ્ટ આપીશું। 10 થી 12 મિનિટ થઈ ગઈ છે। અહીં આગળ લોટને આપણે હવે બોલ્સ બનાવવાના છે। તો હાથ તમારે તેલવાળા કરવાના છે, જેથી હાથમાં બિલકુલ ના ચોંટે। અને હવે આપણે નાના નાના બાઉલ્સ તૈયાર કરીશું, મીડિયમ સાઇઝના કરીશું, જેથી એકદમ સરસ આ રીતે બોલ્સ તૈયાર કરી લેવાના છે અને એકદમ સરખા ગોલ ગોલ કરી લેવાના છે આ રીતના। તો બસ હવે હું આ જ રીતના બધા બોલ્સ એક એક કરી અને વાળીને મૂકતી જઈશ। તો આ રીતે કંઈક નવું ખાવાનું મન થાય તો તમારા બાળકોને આ રીતે તમે બનાવી આપશો। હેલ્ધી તો છે જ અને બાળકોને પણ કંઈક નવું લાગશે અને ખાવાની પણ ખૂબ જ મજા પડી જશે। તો અહીંયા આગળ બધા બાઉલ્સને આ જ રીતે તૈયાર કરી લેવાના છે। તો બધા બાઉલ્સ મેં તૈયાર કરી લીધા છે, તમે જોઈ શકો છો। હવે આપણે સ્ટીમરને ગરમ કરવા મૂકી દીધું હતું પહેલેથી જ। તો અહીં આગળ પાણી ગરમ થઈ ગયું છે। હવે આપણે કાનાવાળી પ્લેટ મૂકી દેવાની છે અને એને આપણે તેલથી ગ્રીસ કરી લેવાની છે, જેથી જે બોલ્સ આપણે તૈયાર કરેલા છે તે બિલકુલ એની અંદર ચોંટે નહીં। તો અહીં આ રીતે તેલથી તમારે પહેલાં ગ્રીસ કરી લેવાની અને હવે આપણે એક એક કરી અને બધા બોલ્સ આની અંદર મૂકતા જઈશું। હજુ સુધીને તમે ગુજરાતી કિચન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌ પ્રથમ પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા। રેસીપી સૌથી પહેલાં જોવા મળે એટલે બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો અને લાઇક અને શેર વિડીયોને કરવાનું ભૂલતા નહીં। બોલ્સ બધા મૂકી દીધા છે, ઢાંકીને 12 મિનિટ જેવું સ્ટીમ થવા દીધું હતું। અહીં આગળ 12 મિનિટ થઈ ગઈ, ઢાંકણ ખોલી દીધું છે, એકદમ સરસ બોલ આપણા સ્ટીમ થઈ ગયા છે। તો ગેસને બંધ કરી દેવાના છે અને હવે આપણે એને થોડા એકદમ સરસ ટેસ્ટી ચટપટા બનાવવા માટે થોડો તડકો તૈયાર કરીશું। એક કઢાઈની અંદર 2 ચમચી તેલ મૂક્યું છે, ગેસની આંચ હવે આપણે મીડિયમ કરી દઈશું। તેલ ગરમ થઈ જાય એટલે આપણે અડધી ચમચી રાઈ ઉમેરવાની છે। રાઈ ફૂટી જાય ત્યારે જ આપણે આગળ અડધી ચમચી જીરું ઉમેરી દઈશું। ત્યાર પછી જીરું અને રાઈ થઈ જાય છે ત્યાર પછી આપણે આગળ થોડા લીમડાના પાન ઉમેરી દઈશું, મીઠા લીમડાના પાન ઉમેર્યા છે। 1/4 કપ જેટલી ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દેવાની છે। હવે ડુંગળીને આપણે ધીમી ગેસ રાખી અને શેકવાની છે અને 1 ચમચી લીલા મરચાં સમારીને ઉમેર્યા છે। તો અહીં આગળ સરસ ડુંગળી ગોલ્ડન બ્રાઉન કલરની થઈ જાય ત્યાં સુધીને આપણે એને શેકાવા દેવાની છે। ત્યાર પછી અડધી ચમચી હળદર ઉમેરી દઈશું। અહીં આગળ હળદર પણ ઉમેરી દીધી છે। અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું। ગેસની આંચ આ ટાઈમે હવે સ્લો કરી દેવાની છે। અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેર્યું છે અને હવે આપણે પાવભાજી મસાલો ઉમેરવાનો છે, જે મેં 1 ચમચી લીધો છે। એનાથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે અને એને વધુ ચટપટું બનાવવા માટે આપણે ચાટ મસાલો ઉમેરીશું, જે અડધી ચમચી ઉમેર્યો છે અને બધા મસાલા ઉમેરી દીધા છે, તમે જોઈ શકો છો। હવે એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું। તો અહીં આગળ મેં સારી રીતે મિક્સ કરી લીધું છે। હવે આપણે ટામેટાં ઉમેરવાના છે, જે મેં 1/4 કપ જેટલા લીધા છે। હવે ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધીને આપણે હવે શેકાવા દેવાનું છે। મસાલા બળતા હોય તો તમારે ગેસની આંચ એકદમ સ્લો કરી દેવાની, કાં તો તમારે 1 ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું। પણ અહીં આગળ મેં સારી રીતે બધું મિક્સ કરી લીધું છે અને એકદમ સરસ આપણો મસાલો શેકાઈ ગયો છે। હવે જે આપણે બોલ્સ બનાવીને રાખેલા છે તો બધા જ આની અંદર ઉમેરી દેવાના છે
અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે। તો બસ આ રીતે મિક્સ કરી અને એને 1 થી 2 મિનિટ જેવું થવા દેવાનું છે, જેથી એકદમ સરખી રીતે મસાલા એની અંદર બધા ભળી જશે। લાસ્ટમાં થોડુંક મીઠું નાખી દેવાનું છે। તો બસ હવે આ એકદમ પરફેક્ટ બરાબર મિક્સ થઈ ગયું છે અને ઉપરથી ફ્રેશ કાપેલા ધાણા નાખીને આપણો આ મમરાનો ચટપટો નાસ્તો તૈયાર થઈ ગયો છે। બાળકોને તો એવું જ લાગશે કે તમે મંચુરિયન બનાવ્યું છે, પણ એકવાર જરૂરથી બનાવજો। સાંજે નાની નાની ભૂખ માટે એકદમ આ ટેસ્ટી નાસ્તો છે। ટોમેટો કેચઅપ, કેરી, ડુંગળીના સલાડ સાથે સર્વ કર્યું છે। તો આ આપણો મમરાનો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે। રેસીપી ગમી હોય તો લાઈક અને શેર કરી આ રેસીપીની તમારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી શેર કરજો। બસ તો મળીશું એક આવા જ નવા વિડીયો સાથે। ત્યાં સુધીને આવજો।